गुड मॉर्निंग फ्रेंड्स, आज आप चेप्टर एक संबंध ने विधेय में द्विक्रिया शोधवाना छे। तो द्विक्रिया ने इंग्लिश में शू कहवा से बाइनरी ऑपरेशन बराबर। हवे द्विक शब्द छे तो द्विक एटले शू, तो द्विक एटले बे, द्विक्रिया जेमा बे क्रिया होय ते बराबर। ओके, तो व्याख्या वाँचू। गण कैपिटल ए नॉट इक्वल टू फाइव पर द्विक्रिया स्टार ए विधेय स्टार फ्रॉम ए क्रॉस ए टू ए छे। स्टार ऑफ ए कॉमा बी इज इक्वल टू ए स्टार बी। स्टार कौन से विधेय छे, स्टार ने बदले आम लख तमने तरत खबर पड़ से एफ ऑफ ए कॉमा बी। आऊ पण लखी सकाई जूनी टेक्सबुक में बराबर। आनी आगली जे टेक्सबुक हती एमां अमे एफ ऑफ ए कॉमा बी ज लखता हता। तो स्टार ऑफ ए कॉमा बी ने शू कहवा से ए स्टार बी इज इक्वल टू ज एफ ऑफ ए कॉमा बी छे। स्टार ए एक प्रकारनो विधेय छे। हवे एक दाखलो लईए एटले आपणे समज पड़े के द्विक्रिया शू छे। उदाहरण 30, साबित करो के बादबाकी अने भागाकार गण कैपिटल एन पर द्विक्रियाओ नथी बराबर छे। चलो तो आपणी व्याख्या लखी दीधी। स्टार फ्रॉम एन क्रॉस एन टू कैपिटल एन, प्रदेशमां केवो छे एन क्रॉस एन એટલે ક્રમિક જોડના સ્વરૂપે છે બરાબર। એક્સયામ અમાથી ને વાયયામ અમાથી એટલે પેર આવી ગઈ, અહીંયા પેર થઈ ગઈ આના પરથી। ચાલો સ્ટાર ઓફ એ કોમા બી ઇઝ ઇક્વલ ટુ એ સ્ટાર બી। ઓકે, હવે આપણે એકવાર સ્ટાર ની કિંમત શું બાદબાકી લેવાની છે અને એક બીજી વાર સ્ટાર ની કિંમત ભાગાકાર લેવાનું છે। તો સ્ટાર ને બદલે હું માઈનસ લઈ લઉં, તો માઈનસ ફ્રોમ એન ક્રોસ એન ટુ એન क्रमयुक्त जोड़ में ए कॉमा बी इज इक्वल टू ए माइनस बी। चलो ए इक्वल टू वन पसंद करूँ तो सभ्य एन ज छे, बी इक्वल टू टू बिलोंग्स टू एन, ए एन अमाथी छे बराबर छे। चलो तो याम में वन कॉमा टू इज इक्वल टू वन माइनस टू, हम वेल्यू मूक दी थी इज इक्वल टू माइनस वन, डज नॉट बिलोंग्स टू कैपिटल एन बराबर। इट मीन्स के आपड़ो जे जवाब आवे ते सामा आवो जोईए आमा बराबर। तो माइनस वन डज नॉट बिलोंग्स टू कैपिटल एन, समझाई छे। माटे बादबाकी ए कैपिटल एन पर द्विक्रिया नथी। अवे सपोज के तमे ए नी वेल्यू बे लेव ने बी नी वेल्यू वन लेव तो शू थशे, याममा टू कॉमा वन इज इक्वल टू टू माइनस वन इज इक्वल टू वन बिलोंग्स टू एन आवे छे, क्लियर। तो जेने तमे ए नी वेल्यू बी करता मोटी लेशो तो ए माइनस बी हमेशा एन में आवशे, पर तमे ए नी वेल्यू बी करता नानी अने लेवानी सामाथी कैपिटल एन माथी ज तो ए नेगेटिव ज वेल्यू आववानी छे बराबर। पर आपणे तो एक एवी पेर बताई देवानी के जेनी किंमत तमे मूको तो जवाब एन में आवतो नथी बराबर। ओके, एटले आपणे बीजा पॉइंट नी चर्चा करवानी नथी, जे पॉइंट नथी आवतो ते मैं डिस्कस करी दीधुं। हवे आने पर तमे बीजो एक पॉइंट लई शको आ रीतना के ए इक्वल टू वन तो बी इक्वल टू थ्री, अथवा ए इक्वल टू टू तो बी इक्वल टू थ्री लेव के बी इक्वल टू फोर लेव बराबर। ओके, चलो समझाई गई आटली बात। हवे स्टार ने बदले मारे शू लेवानुं छे, भागाकार। तो भागाकार लखो फ्रॉम एन क्रॉस एन टू कैपिटल एन, तो यामा ए कोमा बी इज इक्वल टू शू लखाशे ए भाग्या बी, ए स्टार बी नी किंमत ए भाग्या बी आवी गई। सेम आज उदाहरण लीधेलू छे, ए नी वेल्यू वन तो बिलोंग्स टू एन, बी नी वेल्यू बे तो बिलोंग्स टू एन, तो इज इक्वल टू वन बाय टू डज नॉट बिलोंग्स टू कैपिटल एन राइट। ओके, माटे माटे स्टार इज इक्वल टू भागाकार बराबर। अथवा तो आपणे एम लखी सकीए के भागाकार ए गण कैपिटल एन पर द्विक क्रिया नथी बराबर। अहीं पण आपणे बतायुं के बादबाकी ए कैपिटल एन पर द्विक क्रिया नथी। चलो ए बेने कम्बाइन कर नाखशुं तो माटे बादबाकी अने भागाकार ए गण एन पर द्विक क्रियाओ नथी। तो दाखलो साबित थई गयो बराबर। तो केटलुं सहेलुं छे। ओके, हवे बीजो एक दाखलो जोईशुं। उदाहरण 31, साबित करो के स्टार फ्रॉम आर क्रॉस आर टू कैपिटल आर, यामा ए कॉमा बी टू ए प्लस फोर बी स्क्वेर द्वारा आपेल क्रिया होय तो
તે દ્વિક્રિયા છે બરાબર તો રકમ લખી દીધી ઓકે હવે આ એ મેમ્બર સાનો છે આ આર નો અને બી છે તે આ આર નો છે બરાબર એટલે આર ક્રોસ આર પ્રતિક્રમયુક્ત જોડ એ કોમા બી આવી રાઈટ હવે ફંક્શન શું આપ્યું છે એ પ્લસ ફોર બી સ્ક્વેર બરાબર એ સ્ટાર બી ઇઝ ઇક્વલ ટુ યામમાં એ કોમા બી એની વેલ્યુ પણ આપેલી છે એ પ્લસ ફોર બી સ્ક્વેર તો આ વેલ્યુ આપણને સામા મળવી જોઈએ કેપિટલ આર માં તો અહીંથી મને સમજ પડી જ જાય છે ડાયરેક્ટ જ કે ધીસ બિલોંગ્સ ટુ કેપિટલ આર ન સમજ પડે તો આર માંથી કોઈ પણ વેલ્યુ પસંદ કરીએ આપણે તો લખું છું કે ટુ કોમા ફોર તો શું થશે ટુ પ્લસ ફોર ઇન્ટુ ફોર સ્ક્વેર રાઈટ તો ઇઝ ઇક્વલ ટુ ટુ પ્લસ ચાર ગુણ્યા સોળ સોળ ચોક ચોસઠ સિક્સટી સિક્સ બિલોંગ્સ ટુ કેપિટલ આર થઈ ગયા કોઈ પણ તમે સ્ક્વેર લઈ લો કેપિટલ આર માં આર નોટ ઇક્વલ ટુ ફાઈવ આર વાસ્તવિક સંખ્યાઓનો ગણ આપેલો છે તમે કોઈ પણ ધન સંખ્યા ઋણ સંખ્યા પૂર્ણાંક અપૂર્ણાંક સમય અસમય શૂન્ય કોઈ પણ લઈ શકો છો એ અને બી ની કિંમત તો એ તમારી વેલ્યુ સામે આવશે આર માં જ આવવાની છે માટે કહેવાય કે સ્ટાર સાબિત થઈ ગયું સાબિત શબ્દ ગણ લખો માટે સ્ટાર ફ્રોમ આર ક્રોસ આર ટુ આર બરાબર ક્રમયુક્ત જોડમાં એ કોમા બી ટુ એ પ્લસ ફોર બી સ્ક્વેર દ્વારા આપેલ ક્રિયા તે દ્વિક્રિયા છે જ બરાબર તો જવાબ તમારો તૈયાર થઈ ગયો ઓકે તો વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો દાખલો જોઈશું ઉદાહરણ 29 સાબિત કરો કે સરવાળા બાદબાકી અને ગુણાકાર કેપિટલ આર પર દ્વિક્રિયાઓ છે પરંતુ ભાગાકાર એ કેપિટલ આર પર દ્વિક્રિયા નથી રાઈટ ઓકે અને બીજો સવાલ સાબિત કરો કે ભાગાકાર એ શૂન્યેતર વાસ્તવિક સંખ્યાઓના ગણ આર પ્લસ પર દ્વિક્રિયા છે બરાબર ચાલો તો આપણે આજે શીખા બાઇનરી ઓપરેશન ડિફાઈન કે તો શું સ્ટાર ફ્રોમ એ ક્રોસ એ ટુ કેપિટલ એ સ્ટાર ઓફ એ કોમા બી ઇઝ ઇક્વલ ટુ એ સ્ટાર બી અથવા તો એફ ઓફ એ કોમા બી પણ લખી શકાય સ્ટાર એ એક પ્રકારનું વિધેય જ છે ઓકે ચાલો હવે સ્ટારને બદલે આપણે પહેલા સરવાળો લખશું બરાબર અને ગણ એની વેલ્યુ કોણ આપેલી છે કેપિટલ આર બીજી એક વસ્તુ આ તમને ખબર જ છે અત્યારે ડિફાઈન થશે જ્યાં કેપિટલ એ ઇઝ નોટ ઇક્વલ ટુ ફાઈવ રાઈટ હવે અહીંયા આપણે કેપિટલ એ કોણ લેવાનો છે કેપિટલ આર વાસ્તવિક સંખ્યાઓનો ગણ બરાબર છે તો તમને ખબર જ છે કે આર ઇઝ નોટ ઇક્વલ ટુ ફાઈવ બરાબર છે ઓકે ચાલો તો હવે આપણે સ્ટારને બદલે સરવાળો એટલે પ્લસ લખશું પ્લસ અને આર ક્રોસ આર થી આર શું લખાશે એ કોમા બી ટુ સરવાળો આવશે એટલે એ પ્લસ બી બરાબર હવે એક્સ યામ એ આર માંથી લઈશું અને વાય યામ જે છે એ આપણે આમાંથી લેવાના છે બી આર માંથી લેવાના છે તો એ અને બી નો સરવાળો એ આપણને સામા મળવો જોઈએ તો કે આ આર માં મળવો જોઈએ તો એ આર માં આવી જ જવાનો છે ડાયરેક્ટ પણ સમજાય છે ન સમજ પડે તો આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ કે ધારો કે વન કોમા ટુ એની વેલ્યુ વન એ આર માંથી આવવાની બી ની વેલ્યુ બે એ પણ આર માં જ છે તો વન કોમા ટુ અહીંયા જ લખું છું એઝ ફોર એક્ઝામ્પલ વન કોમા ટુ તો વન પ્લસ ટુ ઇઝ ઇક્વલ ટુ થ્રી બિલોંગ્સ ટુ કેપિટલ આર બરાબર છે માટે ચાલો હવે આની જરૂર નથી માટે શું કહી શકાય કે સરવાળો એ કેપિટલ આર પર દ્વિક્રિયા છે ક્લિયર ચાલો હવે આપણે જે સ્ટાર વાળી વ્યાખ્યા લખી હતી એમાં સ્ટારને બદલે આપણે બાદબાકીનું ચિહ્ન માઇનસ આપશું
तो आर क्रॉस आर टू कैपिटल आर ए कोमा बी थी तो आ ए माइनस बी थसे सेम अज बात ए तमारे कैपिटल आर माथी ने आ बी तमारे आ आर माथी लेवानो छे चलो तो ए बेनी बाद बाकी पण आ आर मा आवी जोईए तो ए आर मा आववानी ज छे बराबर के वास्तविक संख्याओं गण आर मा शू आवे बधी धन संख्या बधी ऋण संख्या शून्य धन पूर्णांक ऋण पूर्णांक शून्य बधुं आवी गयुं बराबर छे पछी सम्मेय संख्या असम्मेय संख्या क्लियर बधुं जेमा आवी जाय छे ओके न समझ पड़े तो एक्जाम्पल लो हूँ जाने के सहली किंमत पसंद करू छू तो वन माइनस टू इज इक्वल टू माइनस वन तो बिलोंग्स टू आर थवानु छे माटे हवे मने एक वेल्यू ख्याल आवी गयो छे तो तमारे बीजी वेल्यू मूकी जोवानी बराबर छे माटे बादबाकी ए कैपिटल आर पर द्विक्रिया छे समझाई गयो चलो हवे स्टार ने बदले अपने गुणाकार लईसु तो गुणाकार नु चिन्ह काढो बराबर छे ओके तो शू लखाशे आनी अंदर आववानुं छे न समझ पर तो फरी पाछु वन कोमा टू तो वन इंटू टू टू बिलोंग्स टू कैपिटल आर थसे माटे आना पछीनो वेरी नेक्स्ट स्टेप मां शू लखाशे माटे गुणाकार ए कैपिटल आर पर द्विक्रिया छे चल एना पछी दाखलो छे जे साबित कोण तेमां शू कीधुं छे भगाकार माटे जोवानुं छे तो स्टार ने बदले आपणे भगाकार नुं चिन्ह लखशुं એટલે અહીંયા ચિહ્ન આવી ગયું ભગાકારનું ઓકે ચાલો હવે ખાસ અગત્યનું કે એ ભાગ્યા બી એ ભાગ્યા બી ડિફાઈન ક્યારે થાય બી ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો પણ કેપિટલ આર આપ્યો છે તો આર માં ઝીરો આવવાનો છે એટલે અહીંયા સીધું આમ જ લખું કે એ ની વેલ્યુ આર માંથી કોઈ પણ છે પણ બી ની વેલ્યુ ઝીરો પસંદ કરું તો શું થશે એ ભાગ્યા ઝીરો બરાબર ઇઝ ઇક્વલ ટુ અવ્યાખ્યાયિત એ તમે આર માંથી કોઈ પણ પસંદ કરો પણ છેદમાં તમે ઝીરો લેશો એટલે એ ભાગ્યા બી વ્યાખ્યાયિત થવાનું નથી એટલે કે અવ્યાખ્યાયિત છે માટે ભાગાકાર એ કેપિટલ આર પર દ્વિક્રિયા નથી ઓકે ચાલો હવે આમાં જ આપણને બીજો સવાલ આપેલો છે શું આપ્યું છે કે સાબિત કરો કે ભાગાકાર એ શૂન્યેતર વાસ્તવિક સંખ્યાઓના ગણ આર સ્ટાર પર દ્વિક્રિયા છે એવો બીજો ભાગ સાબિત કરવાનો છે હું આમાં ચેન્જ કરું છું આર સ્ટાર લેવાનું છે બરાબર પેલો એક ભાગ આપણો પૂરો થઈ ગયો છે ઓકે આર સ્ટાર ક્રોસ આર સ્ટાર રાઈટ અહીંયા પણ આર સ્ટાર તો યામમાં એ કોમા બી થી એ ભાગ્યા બી બરાબર છે ઓકે જ્યાં આર સ્ટાર ઇઝ ઇક્વલ ટુ શૂન્યેતર વાસ્તવિક સંખ્યાઓનો ગણ રાઈટ દેટ ઇઝ આર સ્ટાર ઇઝ ઇક્વલ ટુ શું કહેવાય કે આર માંથી ઝીરો બાદ કરી નાખો આર માઇનસ સિંગલ ટન સેટ ઝીરો એટલે બાકીની બધી ધન વાસ્તવિક સંખ્યા અને બધી ઋણ વાસ્તવિક સંખ્યા આવવાની બરાબર છે એટલે ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક શૂન્ય સમ્મેય અસમ્મેય બરાબર છે બધી સમય સંખ્યા બધી અસમય સંખ્યા હોય પણ માત્ર ઝીરો જ લેવાનો નથી ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક બધા આવવાના પણ ઝીરો લઈ શકાશે નહીં હવે હું આમ લખું ઓકે તો એ કોમા બી એ ભાગ્યા બી મીન્સ હું આમ લખી શકું તો હવે મને સમજાય જ છે કે એ આર સ્ટાર માં છે જ આર સ્ટાર મીન્સ વોટ આર માઇનસ સિંગલ ટન સેટ ઝીરો અથવા ન સમજ પડે તો વન કોમા ટુ ઝીરો લેવાનો છે જ નથી બરાબર છે
સરળતા ખાતર હું એ ને બી ની કિંમત નાની જ પસંદ કરું છું અને બધા દાખલાઓ મેક્સિમમ જગ્યાએ મેં એ ની વેલ્યુ 1 ને બી ની વેલ્યુ 2 જ પસંદ કરી છે. ઓકે, તો તમારા પક્ષે પ્રિપેરેશન કરવાનું સારું પડે. ઓકે, માટે સ્ટાર એ, આ સ્ટાર ઇઝ ઇક્વલ ટુ આર માઇનસ સિંગલટન સેટ પર દ્વિક્રિયા છે. વંચાય છે ને મિત્રો? ચલો સ્ટેપ. ઓકે, તો બીજો ભાગ પણ સાબિત થઈ ગયો, બરાબર? તો ખૂબ સહેલું છે, ક્લિયર? ચાલો તો ફટાફટ એક વાર રિવિઝન કરી લઈએ. પહેલું તો જે ગણ પર આપણે દ્વિક્રિયા આપવાની છે તે ગણ આપણો કેવો હોવો જોઈએ? નોટ ઇક્વલ ટુ 5, બરાબર? દ્વિક્રિયા માટે વિધેય આપણે સ્ટાર પસંદ કર્યું છે. તો એ ક્રોસ એ ટુ કેપિટલ એ સ્ટાર ઓફ એ કોમા બી ઇઝ ઇક્વલ ટુ યામમાં એ કોમા બી અથવા તો ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એ કોમા બી. બસ આટલું જ યાદ રાખવાનું છે. કોઈ વાર સ્ટારની કિંમત પ્લસ મૂકવાની, કોઈ વાર સ્ટારને બદલે માઇનસ મૂકવાનું, કોઈકમાં સ્ટારને બદલે ગુણાકાર કરવાનું અને કોઈમાં સ્ટારને બદલે ભાગાકાર કરીને દાખલો ગણવાનો છે. આટલું સિમ્પલ છે. તો હું આશા રાખું છું કે આ તમને પરફેક્ટ આવડી ગયું છે અને એમસીક્યુ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, થેન્ક યુ વેરી મચ.